हेलो एवरीवन, गुड मॉर्निंग। तमे આગળના વિડિયોમાં ક ઠ અને ડ મૂળાક્ષરોમાં શીખી ગયા છો, તો આજે આપણે ટપાલીનો ટ શીખીશું। ટપાલીનો ટ શીખવા માટે પહેલા ઉપરથી આ રીતે વળાંક લેવાનો। આ વળાંક તમારી ગુજરાતીની બુકમાં આવી ગયો છે અને આપણે આલ્ફાબેટ ને 1 2 ને કરતા હતા એમાં આપણે આને ઊંધો સી કહેતા હતા। આ રીતે ઊંધો સી કરવાનો, પછી અહીંથી વળાંક લઈને આ બાજુ સવડો સી કરી નાખવાનો। જો ફરીથી આ રીતે અહીંયા સુધી ઊંધો સી કર્યો અને પછી એને પાછો આ રીતે સવડો સી કરવાનો, આને શું કહેવાય? ટપાલીનો ટ અથવા ટમેટાનો ટ। ચાલો આપણે આને ટુ લાઇનની બુકમાં લખીએ। આ જાડી લીટી છે અને વચ્ચે પાતળી લીટી આપેલી છે, આ જેની એમાં જ ગુજરાતીના અક્ષરો લખાય, તો ટપ્પાલીનો ટ આ રીતે વળાંક વાળી બોલતું જવાનું ને લખતું જવાનું। આ બે લાઈનને અડધું જોઈએ, ટ ટપ્પાલીનો ટ અથવા ટ ટમેટાનો ટ, ટ ટપ્પાલીનો ટ અથવા ટ ટમેટાનો ટ, આ રીતે ઊંધો સી કરી પછી ધીમે ક્યાં વળાંક વળી આ બાજુ વળી ગયો, ટ ટપાલીનો ટ। મોટેથી બોલતું જવાનું, ઘૂંટતું જવાનું અને લખતું જવાનું, એટલે ફટાફટ તમને યાદ રહી જાય। ટપાલીનો ટ આવડી જશે તો બીજા ઘણા બધા મૂળાક્ષર તમને યાદ રહી જશે, એટલે વ્યવસ્થિત ઘૂંટવાનું છે અને પછી બોલવાનું છે અને પછી મિક્સ બુકમાં અથવા તમારે પ્રેક્ટિસ કરવી હોય તો ટુ લાઈનની બુકમાં લખવાનું છે। ચાલો બાળકો, જો આ ગુજરાતી વર્ગ પરિચયમાં પેજ નંબર 26 ને 27 ઉપર ટપાલીનો ટ આપેલો છે, તેમાં પહેલા આ જુઓ અને ઘૂંટો, ત્યાંથી સ્ટાર્ટ કરવાનું છે તમારે। આ રીતે ટપકા ટપકા આપેલા છે એના ઉપર તમારે આ ઘૂંટવાનું છે, શેપ લેતા શીખવાનું છે અને આ શેપ આગળ પણ આવી ગયા છે તમારે। પછી અહીંથી સેજ આમ વળાંક લેતા શીખવાનું અને અહીંયા પૂરેપૂરો ટ ટપાલીનો ટ બનાવેલો છે, આ રીતે માથે ઘૂંટી દેવાનું। પછી આ ટપાલીના ટ છે આ રીતે માથે ઘૂંટતા જવાના અને બોલતું જવાનું, ટ ટમેટાનો ટ અથવા ટ ટપાલીનો ટ। જુઓ ફરીથી બનાવો, અહીંયા આ બની ગયો ટ। આ રીતે તમારે આ બંને લાઈન ઘૂંટવાની, બોલવાની અને યાદ રાખવાની। પછી આમાં જુઓ, અહીં લખેલું છે મમ્મીને કહેવાનું કે વાંચી દઈએ, ટ ની નીચે લીટી દોરો એમ લખેલું છે અહીંયા, તો ટ ક્યાં દેખાય તમને એની નીચે લીટી દોરવાની, આર્યો ટ અને અહીંયા આર્યો ટ। પછી આ જો ટપકા જોડી અક્ષર પૂર્ણ કરી રંગ પૂરો કરો, એટલે કે આ ટપકા છે ને એ જોડવાના છે, પહેલે આ રીતે માથે માથે જેટલા ટપકા આપ્યા છે ને એટલા જોડવાના, એટલે જો આખો ટ બની ગયો, પછી આમાં તમારે રંગ પૂરવાના છે આ રીતે, અહીંયા વચ્ચે આપેલું છે। જો તમે વ્યવસ્થિત ઘૂંટશો તો તમને ફટાફટ યાદ રહી જશે। હવે આમાં રંગ પૂરી દેવાના, તમને જે ગમે ને એ મનગમતા રંગ પૂરવાના। પછી અહીંયા જો હરોળમાં જુદા મૂળાક્ષરો ઉપર રોંગની નિશાની કરો અથવા ચોકડી માળો એમ છે, તો તમને જે ટપાલીનો ટ હોય ત્યાં કાંઈ નહીં કરવાનું, એ સિવાય ગમે તે અક્ષર બીજો દેખાય તો ત્યાં તમારે ચોકડી મારી દેવાની। આ છે ટપાલીનો ટ, આ ટપાલીનો ટ અને આ તો ટમેટું દોરેલું છે, એ અક્ષર તો નથી, અને આ છે ગણપતિનો ગ, એટલે એ ટપાલીનો ટ નથી ને, એટલે ત્યાં મારી દો ચોકડી, અને આ ટપાલીનો ટ અને આ પણ ટપાલીનો ટ। હવે જો આટલા તમે ઘૂંટીને લખી નાખ્યા છે આ પેજમાં, તો આ પેજમાં તમને ફટાફટ આવડી જશે આ રીતે ટ ટપાલીનો ટ। આ ઘૂંટવાના પહેલે બે ટ આપેલા છે એ, અને પછી આ બધા તમારે જાતે ફિનિશ કરવાના છે। અહીંયા દોરેલું છે ટબ, એમાં આગળ શું છે ટ, તો ટ ની ફરતે સર્કલ કરો, અહીંયા શબ્દો આપેલા છે એમાં ટ દેખાય ને તેની ફરતે સર્કલ કરવાનું છે, આર્યો નટખટ લખેલું છે, એમાં અહીંયા ટ છે, આ ખટારાનો ખ છે ને અહીંયા પાછો ટ આર્યો, જો થઈ ગયા ને સર્કલ। હવે અહીંયા
ટથી શરૂ થતા ચિત્રો આપેલા છે, તમને વાંચતા તો ન આવડે પણ ચિત્ર જોઈને ખબર તો પડી જાય ને કે ટપાલીનો ટ ક્યાં આવેલો છે. આ તો નળ છે, નળમાં ક્યાં ટ, આવો ટ દેખાય તમને ક્યાંય? તો આ નહીં જોડવાનો. આ ટાઈ છે, આપણે યુનિફોર્મમાં ટાઈ બાંધીને એ ટાઈ છે, તો આવી રહ્યો ટપાલીનો ટ, જોડી દો. પછી આ તો ટમેટું છે, એમાંય ટ આવી રહ્યો, તો પાછો જોડી દો. આ બતક છે, બતકમાં ટ ન આવે. આ ટુવાલ છે, તો ટુવાલમાં ટપાલીનો ટ આવી રહ્યો, તો જોડી દો. આ તો દડો છે, એમાં ન આવે. અને આ ટેબલ છે, તો ટેબલમાં ટપાલીનો ટ આવે, તો જોડી દો. આ રીતે ઘરે તમારે જોડવાનું છે. હવે આટલામાં સર્કલ કરવાનું છે, ટ દેખાય ને તેને ઓળખીને સર્કલ કરવાનું. આગળ તમે આલ્ફાબેટમાં ને વન ટુમાં ને કર્યા છે ને, એ રીતે એક એક લાઈન જોતી જવાની, એક ટ ને ભૂલી નહીં જવાના. જ્યાં ટ દેખાય ત્યાં આ રીતે સર્કલ કરી દો. આ કલમનો ક હતો, આ ટપાલીનો ટ હે, આ તો ડાગલાનો ડ છે, કાડબાનો ડ, ગમે તે બોલો તે ચાલે. તો આ ટપાલી ઉપર કરી નાખ્યું ને સર્કલ. હવે જો બીજી લાઈન જો, આ ઢગલાનો ઢ છે, આ તલવારનો ત છે, અને આ રહ્યો ટપાલીનો ટ. આ ડગલાનો ડ, ઢગલાનો ઢ, અને આ રહ્યો આપણો ટપાલીનો ટ. આ રીતે તમારે બધામાં ગોતી ગોતીને સર્કલ કરવાના છે. આ ટપાલીનો ટ, આ ઠળિયાનો ઠ છે, આ અણફેણ છે, આ ડગલાનો ડ છે, પાછો ટપાલીનો ટ આ રહ્યો, આ ઢગલાનો ઢ છે, આ ઢગલાનો ઢ છે, આ ઠળિયાનો ઠ છે, અને આ ટપાલીનો ટ છે. ગુજરાતી મીડિયમ વાળાએ, ઇંગ્લિશ મીડિયમ વાળાએ બધાએ પેજ નંબર 26 ને 27 ઉપર આ બે પેજ હોમવર્કમાં કરવાના છે. આ રીતે ધીમે ધીમે બોલતા જવાનું, ઘૂંટતા જવાનું, અને પછી યાદ રાખવાનો છે. થેન્ક યુ.